श्रीगुरुं श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपसाग्रजातं सहगणरघुनाथं वितं तं सजीवं स्वाद्वैतं स्वावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते तप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्ण हरे कृष्ण। धन्यवाद राजेंद्र प्रभु जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 15મો અધ્યાય, જેનું નામ છે પુરુષોત્તમ યોગ. સૌથી નાનો અધ્યાય છે, ફક્ત 20 શ્લોક જ છે. 12મા અધ્યાય ભક્તિ યોગમાં પણ 20 શ્લોક હતા અને 15મા અધ્યાયમાં પણ 20 શ્લોક છે. ભક્તિ યોગ જેટલો જ આપણે બહુ મહત્વનો અધ્યાય છે અને બહુ સરસ અધ્યાય છે, કારણ કે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતે કેવી રીતે સર્વોચ્ચ અને સર્વોત્તમ છે અને કેવી રીતે આ સૃષ્ટિની ઉપરાંત દરેકે દરેક જીવના હૃદયમાં રહીને કેવી રીતે એના શરીરમાં બધાને આપણને મદદરૂપ થઈ શકે છે, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. અને અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ કહે છે કે બધા વેદોનો સાર રૂપ જે છે એ ભગવાનને જાણવાનો છે. જો આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને જાણી લઈએ તો આપણે બધા વેદોને પણ આપણે વાંચી લીધેલા, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ બતાવે છે. તો એકચ્યુઅલી ગઈકાલનો અધ્યાય જે આપણે 14મો અધ્યાય લીધો, ગુણત્રય વિભાગ યોગ, એના સંદર્ભમાં અને આ 15મા અધ્યાય વચ્ચે શું કનેક્ટિંગ લિંક છે આપણે જોઈએ. તો ગઈકાલના અધ્યાયમાં છેલ્લા શ્લોકમાં એટલે કે 14મા અધ્યાયના 27મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અને હું જ એ નિરાકાર બ્રહ્મનો આશ્રય છું. એટલે કે બ્રહ્મ જે છે ભગવાનની શક્તિના રૂપમાં છે અને એની પાછળ પણ એક શક્તિમાન છે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે ભાઈ હું એના આશ્રય રૂપે છું, એટલે કે મારા આધારે બ્રહ્માને બધું ટકેલું છે, જે અમર્ત્ય, અવિનાશી તથા શાશ્વત છે અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં એવી રીતે પોતે કેવી રીતે શક્તિની પાછળ શક્તિમાન તરીકે રહેલા છે, એટલે કે પોતાના ધામ વિશે બી વર્ણવશે અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પણ વર્ણવશે કે કેવી રીતે આ બધા સૃષ્ટિનું પોતે કહીએ કે પાલન કરવામાં મદદ કરે છે અને દરેકે દરેક જીવના પણ પોતાનું જીવન આગળ વધારવામાં પોતે મદદ કરે છે. અને ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પણ બતાવે છે કે જે એકવાર પોતાના ધામમાં પહોંચી જાય છે, ફરીથી પાછું ક્યારેય અહીંયા આવતો નથી, કારણ કે ત્યાં આપણે ચરમ સુખ એટલે કે પરમ સુખ આપણને ત્યાં પ્રાપ્ત થાય છે. તો અધ્યાયમાં કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા નહીં, પણ પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઇમેજિન કરવાનું કહે છે, કલ્પના કરવાનું કહે છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે, એટલે કે જેમ આપણે પીપળાનું વૃક્ષ જાણીએ છીએ એવી રીતે, પણ એ વૃક્ષની વિશેષતા શું છે, તો કે જેના મૂળ ઉપરની તરફ, નોર્મલી બધા વૃક્ષના મૂળિયા આપણે જાણીએ છીએ કે નીચેની તરફ હોય છે, પણ અહીંયા જે ભગવાન આપણને વૃક્ષની કલ્પના કરવાનું કહે છે, એ વૃક્ષના સંદર્ભમાં આપણને કહે છે કે એના મૂળિયા ઉપરની તરફ છે અને એની શાખાઓ નીચેની તરફ છે. એટલે કે દરેક વૃક્ષની આપણે જોઈએ શાખાઓ ઉપરની તરફ વિસ્તરે, ઉપરની તરફ ઉગે, પણ
પણ આ ભગવાન શ્રી કૃષ્ણ જે કલ્પના કરવાનું કે છે વૃક્ષની, એની કે છે શાખાઓ ઉપર અને નીચે બંને તરફ વિસ્તૃત થાય છે અને તેના પાંદડા વેદ મંત્રો છે. એટલે કે એક બહુ મોટો અશ્વત્થ વૃક્ષ હોય, પીપળાનું ઝાડ હોય, એમાં કેટલા અગણિત પાંદડા હોય. તો એવી જ રીતે આપણા વેદ શાસ્ત્રો ને બધું જે છે, જે 4 વેદ છે, પુરાણો છે, ઉપરાણો છે, ઉપનિષદ છે, ભગવદ્ ગીતા છે, ભાગવતમ છે, આમાં જોઈએ ને તો લાખોની સંખ્યામાં બધા મંત્રો છે. તો એવી જ રીતે જેમ કોઈ પણ વૃક્ષમાં આપણે પાંદડા ગણી ન શકીએ એટલા બધા અગણિત પાંદડા હોય, આપણા શાસ્ત્રોમાં પણ આવી રીતે અગણિત આપણે મંત્રો આવેલા છે. પણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા એ જે પાંદડાના જે છે કમ્પેરિઝન એ વેદોના મંત્રોની સાથે કરે છે. અને પછી આગળ આપણને જણાવે છે કે જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા થઈ જાય છે. એટલે કે આપણી પાસે સમય તો છે જ નહીં ડેફિનેટલી વેદોને આપણે સમજી શકીએ, જાણી શકીએ, વાંચી શકીએ, કારણ કે ઘણી બધી જગ્યાએ તો આપણે કે સંસ્કૃતની પણ ઉપરની ભાષામાં હોય છે. તો આવી રીતે બધા વેદોના આપણે જ્ઞાતા ન થઈ શકીએ. પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક સરસ મજાનો રસ્તો બતાવે છે કે આ જે અશ્વત્થ વૃક્ષને જાણી લે છે એ બધાના વેદોનો જ્ઞાતા પણ થઈ જાય છે. તો આ અશ્વત્થ વૃક્ષને આપણે જાણવાનું શું, કેવી રીતે જાણવાનું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ આપણે જોઈએ. તો આના સંદર્ભમાં આપણા સાથે જે અત્યારે પાર્ટિસિપન્ટ છે ને રાજેન્દ્ર પ્રભુજી, એમને એક બહુ સરસ મજાની સ્ટોરી કીધેલી હતી એકવાર. રાજેન્દ્ર પ્રભુજી, આપ છો અમારી સાથે? હરે કૃષ્ણ. હા પ્રભુજી. આપ સ્ટોરી કહેશો, આપે જે કીધેલી હતી? તમે કહી લો ને હવે, એકદમ મને કઈ મારું હરે ગળું થોડું કૃષ્ણ ખરાબ પ્રભુજી. પ્રભુજી. હરે કૃષ્ણ મહેશ પ્રભુજી. ઓકે, ચાલો. તો અહીંયા જે પ્રમાણે ભગવાન આપણને કલ્પના કહે છે ને, એના સંદર્ભમાં આપણે જોઈએ. પેલા આગલા શ્લોકમાં શું કહે છે, પછી આપણી સ્ટોરી બી લેશું. તો જે પ્રમાણે ભગવાન આપણને જે કલ્પના કરવાનું કહે છે, તો એવી ટાઈપનું આપણે અશ્વત્થ વૃક્ષ આપણને ક્યાં દેખાય? નોર્મલી શું છે, આપણે કોઈક નદીના, સમૂહના, એટલે કે કોઈ તળાવ હોય, કોઈના કિનારે ઉભેલા હોઈએ અને ત્યાં પાછું એક માની લો એવું ઝાડ હોય, ઝાડના આપણે છાયામાં ઊભા હોઈએ અને પાણી ચોખ્ખું હોય, એ ઝાડનું પ્રતિબિંબ પાણીમાં પડતું હોય, તો આપણને શું ને એ વૃક્ષ આમ ઉલટું દેખાય આપણને. અને એમાં આપણો પણ ફોટો છે ને આપણને એમાં ઉલટો દેખાય. કે જેમ અહીંયા પિક્ચરમાં આપ જોઈ શકો છો કે અહીંયા એક સરસ મજાનું વૃક્ષ છે, અહીંયા આપણે ઊભા છે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાની. આ સરસ મજાનો પાણીનો સમૂહ છે અને આ આપણે વૃક્ષ છે તરીકે. તો આ જે વૃક્ષમાં પાણીમાં જે વૃક્ષનું પ્રતિબિંબ પડે ને એ ઉલટું પડે. અને અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ જે અલગ અલગ વર્ણવે છે ને કે એનું મૂળિયા ઉપર છે, એટલે કે જ્યારે ઉલટું એનું પ્રતિબિંબ પડતું હોય તો એનું મૂળિયા આપણને ઉપર દેખાય અને એની શાખાઓ આપણને બધી નીચે અને આજુબાજુની ઉપર બધી વિસ્તરેલી દેખાય અને અસંખ્ય પાંદડા હોય. ભગવાન શ્રી કૃષ્ણ બધી શાખાઓ અને બધાનું પોષણ કેવી રીતે થાય છે, એ કેવી રીતે ઉપર નીચે વિસ્તરેલી છે, એ પણ બધું આપણને સમજાવશે. કારણ કે ભગવાને શું કીધું, જે આ વૃક્ષને જાણી જાય છે એ બધા વેદોનો જ્ઞાતા થઈ જાય છે. તો શરૂઆતમાં પહેલા પોર્શનમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આખું વૃક્ષને કેવી રીતે આપણે સમજવું જોઈએ એ પણ આપણને સરસ મજાનું જ્ઞાન આપશે. તો પહેલા આપણે જોઈએ કે ભાઈ આ જે વૃક્ષનું પ્રતિબિંબ જે આપણને દેખાતું હોય એ કેવી રીતે પ્રતિબિંબ પડે. એટલે કે આપણે કહીએ ને કે મેગ્નિફાય કરીને અથવા આપણે એકદમ ક્લોઝ આપણે વ્યૂ જોઈએ ને, તો આવી ટાઈપનું એ વૃક્ષનું આપણે પાણીમાં પ્રતિબિંબ પડે કે જે આપણને ઉલટું દેખાય, અથવા તો ઇન્વર્ટેડ ઇમેજ જે આપણે કહીએ ને સાયન્સની લેંગ્વેજમાં. એટલે કે એના મૂળિયા ઉપર દેખાય અને આ બધા પાંદડાઓ અને બધા આપણને નીચેના તરફ દેખાય, એટલે કે શાખાઓ પણ નીચેની તરફ વિસ્તરેલી આપણને દેખાય. તો આપણી પણ અવસ્થા શું છે, એના જેવી જ છે. આપણે પણ છે ને ઉપરથી અહીંયા નીચે આવેલા છીએ. તમે જોજો કોઈ પણ આપણને કહે કે ભગવાન ક્યાં છે, આપણે તરત શું કહીએ, આમ ઉપર જોઈએ, અથવા તો આંગળી આમ ઉપર કહીએ ને, અથવા તો વાતમાં આપણે કહીએ ને કે ભાઈ ઉપરવાળાનો ડર નથી તને, ઉપરવાળાની તો થોડુંક ઓરું રાખ. એટલે કે હંમેશા આપણે જોઈએ છે કે ભગવાન ઉપર છે. તો આના દ્વારા ભગવાન શ્રી આપણને શું કહેવા માંગે છે કે ભાઈ આપણા બધાના મૂળિયા જે છે ને એ ઉપર તરફ છે. આપણે બધા ઉપરથી અહીંયા આવેલા છે આ ભૌતિક સૃષ્ટિમાં. તો આના સંદર્ભમાં જેમ આપણે સ્ટોરી લઈએ, રાજેન્દ્ર પ્રભુજીએ જે કીધી હતી આપણે, કે આપણે એકવાર એક છે ને રાજા હતા, રાજાને એક રાણી હતી. હવે રાણીને એને કહી ને કે કોઈ પણ સ્ત્રીને સૌથી વધારે મનગમતી ચીજ કઈ હોય એની? કોણ કહેશે મને માતાજીમાંથી? ઓર્નામેન્ટ્સ. ઓર્નામેન્ટ્સ, ઘરેણા. બરોબર. એમાં પણ શેના ઘરેણા? સોનાના. હા, ઇમિટેશન નહીં, સોનાના. અને પછી હવે જયારે ઉંમર થાય ત્યારે પછી ઓર શું ઈચ્છા થાય? હીરાના બુટિયા, હીરાની વીંટી ને હીરાના સેટ ને એ બધું થાય ને. એવી રીતે રાણી પાસે છે ને આવા, ડેફિનેટલી રાજાની રાણી હતી એટલે કે એની પાસે આવા અગણિત ઘરેણા હતા. અને જેમ બધાને એના પ્રત્યે મોહ હોય એવી રીતે ને એ પણ ઘરેણા પ્રત્યે પોતાનો મોહ હતો. તો પહેલાના વખતમાં તો આવા કોઈ લોકરની નહોતું,
એટલે કે બધા શું એક પોટલીમાં બાંધીને રાખતા. એટલે એકવાર એ રાણી આવી રીતે કંઈક સાજ શણગાર કરતી હતી અને પોટલીમાં ઘરેણાં ને બધા હતા અને બધું પેક કરીને રાખે છે. ત્યાં શું છે એક વાંદરો આવે છે. ઈ વાંદરો શું છે, ઈ આ પોટલી ઘરેણાંની પોટલી ઉંચકી પોતાના મોઢામાં રાખીને પછી બહાર વયો જાય છે અને ઈ આવી રીતે ઝાડના ડાળીઓમાંથી એક ડાળીમાંથી બીજી ડાળી એવી રીતે કૂદકા મારતા. આપણે જાણીએ છીએ કે વાંદરાનો નેચર કેવો હોય. તો પછી એવી રીતે કૂદકા મારતા છે ને ઈ પોટલી એક જગ્યાએ ઝાડના ઓલામાં રાખી દે છે. કારણ કે એને તો કઈ પોટલીથી મતલબ નથી. એમાં એને કઈ પોતાનું દેખાણું એટલે પોટલી એને રાખી દીધી અને એ પોતે કુદાકા મારતો આગળ વધી ગયો. હવે રાણીની જ્યારે આ પોટલી ખોવાઈ ગઈ ત્યારે બહુ આપણે તેને દુઃખી થાય છે અને રાજાને કહે છે કે તમે ગમે તેમ કરીને મારા ઘરેણાંની પોટલી મને લઈ આવી દ્યો. એટલે રાજા તો શું, અનેક સૈનિકો હોય, સૈનિકોને હુકમ કરે છે કે જાઓ તમે ઈ રાણીને ઘરેણાંની પોટલી ગમે ત્યાંથી ગમે તેવી રીતે ગોતીને લઈ આવો. બધા સૈનિકો ઘણી બધી મહેનત કરે છે, આગળ પાછળ આમ તેમ આજુબાજુ બધી જગ્યાએ જાય છે, પણ ક્યાંય ઈ પોટલી દેખાતી નથી. હવે એ લોકો જ્યારે થાકીને પાછા આવતા હોય છે, ત્યારે એક જ્ઞાની માણસ એને મળે છે. એ પૂછે છે કે ભાઈ તમે આવી રીતે, એ લોકોને થાય છે સૈનિક લોકોને, ચાલ ભાઈ જ્ઞાની માણસ છે, કદાચ એને ક્યાંક કોઈ જાણ પહેચાન કે કંઈક એને જોઈ હોય તો. એટલે મસ્ત આમ કેઝ્યુઅલી પૂછે છે કે ભાઈ તમે આવી રીતે રાણીના ઘરેણાંની પોટલી ખોવાઈ ગઈ છે, બંદર લઈને વયો ગયો છે, તમે ક્યાંય જોઈ છે? ત્યારે આટલું સાંભળે છે ત્યારે ઈ જ્ઞાની પુરુષ છે કે ભાઈ જો સામે પાણીનું તળાવ છે ને, હવે બસ ખાલી એનો ઈશારો કરે છે અને કહે છે અને આ સૈનિક લોકો ત્યાં પાણીનું તળાવ જોવે છે. અને જેવું જોવે છે ત્યાં એને ઉપર જે ઝાડમાં પોટલી પડી હતી ને એનું પ્રતિબિંબ છે ને અહીંયા પાણીમાં પડતું હોય છે. એટલે આ સૈનિક લોકો શું સમજે છે કે ભાઈ આ તળાવમાં પોટલી છે. એટલે એમ કરીને એ લોકો ઈ તળાવમાં ઝંપલાવે છે અને ઘણું ખરું બધું એમાં ગોતે છે, આમ કરે છે, પણ પોટલી તો મળતી નથી. પછી એમાંથી પણ એ લોકો થાકી હારીને પાછા આવતા હોય છે. ત્યારે ફરીથી પાછા ઈ જ એને ઈ જ્ઞાની પુરુષ એમને દેખાય છે. ઈ કહે છે કે તમે તો કીધું તું ને કે ઓલું તળાવમાં પોટલી છે. તો ઓલા જ્ઞાની પુરુષ કહે છે મેં ક્યાં કીધું તું કે તળાવમાં પોટલી છે? મેં તો ખાલી ઈશારો કરેલો, તળાવ દેખાય છે, મારી વાત તો તમે પૂરી સાંભળી જ નહીં. પણ એની પહેલા તમે તો એમાં કૂદી ગયા પોટલી ગોતવા માટે, તમને એમાં પ્રતિબિંબ દેખાણો છે, તમે જોયું. એટલે કે તમે એમાં કૂદી ગયા, પણ એકચ્યુઅલી મારો કહેવાનો મતલબ હતો કે તમે ઉપર જુઓ. ઝાડની ઉપર જઈને તમે જુઓ તમને ત્યાં પોટલી દેખાય છે કે નહીં? એટલે કે ડેફિનેટલી ઈ લોકોને ત્યારે ત્યાં પોટલી દેખાય છે. તો આપણી પણ અવસ્થા શું છે, આવી છે. આપણે ઉપરથી અહીંયા કૂદ્યા છીએ અને આ ભૌતિક દુનિયામાં જેમ આપણે રાજાના સૈનિકો બધા ઘરેણાંની પોટલી ગોતતા હતા ને, એમ આપણે અહીંયા આવી રીતે સુખ, શાંતિ અને આનંદ ગોતવા માટે મથીએ છીએ. એ લોકોએ કેટલી બધી મહેનત કરી, મળ્યું ક્યાંય ઈ લોકોને પોટલી, ઘરેણાંની પોટલી? તો આપણને પણ અહીંયા ભૌતિક દુનિયામાં આપણે અહીંયા ઉપરથી અહીંયા નીચે આવ્યા છીએ, ભગવાનને ભૂલી ગયા છીએ આપણે, માયાથી આપણે આવૃત થઈ ગયા છીએ, જે આપણે ગઈકાલે 14મા અધ્યાયમાં ત્રિગુણી વિભાગ યોગમાં જોયું. અને એ રીતે આપણે માયામાં રજોગુણી ને તમોગુણી ને એમાં જ ફસાયેલા છીએ અને અહીંયા આપણે સુખ, શાંતિ અને આનંદ ગોતવા માટે અલગ-અલગ આપણે કેટલી મહેનત કરીએ છીએ. પણ સાચું સુખ, શાંતિ અને આનંદ એટલે કે સાચી ઘરેણાંની પોટલી તો છે ને ઉપર છે આપણે, જ્યાં આપણા મૂળિયા છે ત્યાં. હવે એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં બતાવશે કે કેવી રીતે આપણા જીવનનું લક્ષ્ય આપણે પ્રાપ્ત કરવું જોઈએ અને કેવી રીતે આ વૃક્ષને આપણે ઓળખવું જોઈએ. જો આ વૃક્ષને આપણે સમજી જઈએ ને તો જ આપણે વેદોના જ્ઞાતા થઈ જઈએ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ હવે બીજા શ્લોકમાં કહે છે, આ વૃક્ષની શાખા ઉપર તથા નીચે પ્રસરેલી છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. કોઈ પણ વૃક્ષને પોષણ જોવે. તો આ જે પ્રકૃતિના 3 ગુણો જે છે ને, જેમ આપણે ગઈકાલના અધ્યાયમાં જાણ્યું હતું ને, ભગવાનની બહુ સરસ મજાની ઓપરેટિંગ સિસ્ટમ છે. એના દ્વારા આ બધી આખી સૃષ્ટિ પોષણ પામે છે અને બધા માણસો એ ત્રિગુણી માયામાં બંધાયેલા છે. તો આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા વર્ણવે છે. એની શાખાઓ ઉપર અને નીચેની તરફ વિસ્તરે છે. ઉપર અને નીચેની તરફ કેવી રીતે વિસ્તરે છે એનો મતલબ શું છે એ આપણે જોશું. કે આપણે શું છે, અલગ-અલગ કર્મો પ્રમાણે આપણે ગતિ પામીએ છીએ. અને પછી પ્રકૃતિના 3 ગુણો છે એના દ્વારા આપણે આ વૃક્ષનું પોષણ થાય છે. તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. એટલે આ બધા વૃક્ષના ઘણી બધી ડાળખીઓ ને બધું હોય. તો આવી જ રીતે જેમ આપણે વાંદરો એક ડાળીમાંથી બીજી ડાળી કુદાકા મારતો હતો, આપણે પણ આપણા ઇન્દ્રિયોના વિષયો, આપણી અલગ-અલગ ઈચ્છાઓ કેળવીએ છીએ. વાંદરાની જેમ આપણે એક ડાળીથી બીજા ડાળીઓમાં આપણે કુદાકા મારતા હોઈએ છીએ. સમય પ્રમાણે, સંજોગ પ્રમાણે, વય પ્રમાણે, પરિસ્થિતિ પ્રમાણે આપણી ઈચ્છાઓ ચેન્જ થતી જ રહેતી હોય છે. આપણા લક્ષ્ય ચેન્જ થતા જ રહેતા હોઈએ છીએ. એવી રીતે બધા રીતે આપણે એમાં કુદાકા મારતા હોઈએ છીએ અને અલગ-અલગ કર્મોમાં પ્રવૃત્ત થતા હોય છે.
પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે, એટલે કે જેમ ડાળીઓ પણ ઉપર નીચે વિસ્તરે છે ને એવી રીતે એના મૂળ નીચે તરફ બી જાય છે. તમે જોજો કોઈ પણ પીપળાનું વૃક્ષ હોય તો એ શું છે, એની જે બધી શાખાઓ ને બધી છે ને પેલા ઉપરની તરફ વિસ્તરે, પછી અલ્ટિમેટલી પાછી નીચે આવે અને નીચે આવીને પાછી એ જમીનમાં પોતે વહી જાય, એટલે કે પેનિટ્રેટ કરે અને પેનિટ્રેટ કરીને પછી એ પાછું મૂળિયાના રૂપે એનું બીજું એમાંથી પાછું વૃક્ષ આપણે ઊભું થઈ જાય. તો આ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને વર્ણવે છે. આપણે જેવા જેવા કર્મોમાં આપણી ગતિ થાય છે, જેમ ભગવાને આપણને 14મા અધ્યાયમાં ગઈકાલે બતાવ્યું ને, સતોગુણ લોકો ઉચ્ચ ક્રમશ એટલે કે આસ્તે આસ્તે ઉચ્ચતર લોકમાં જાય છે, રજોગુણી આ મૃત્યુ લોકમાં જ આવે છે ફરીથી પાછા, અને જે તમો ગુણમાં હોય છે એ નીચે નરક લોકમાં જાય છે. તો એ જ રીતે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ કહેવાનો આપણને મતલબ એ જ છે કે વૃક્ષના મૂળ નીચે તરફ પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. એટલે કે જેવા જેવા કર્મો આપણે કરીએ, જેવા જેવા આપણે ગુણમાં આપણે જીવીએ આપણી લાઈફ, સતોગુણ, રજોગુણ, તમોગુણ, સતોગુણમાં ઉપર જઈએ અને તમોગુણમાં નીચે જાય, તો એ જ રીતે આપણા મૂળિયા પણ નીચે જઈ શકે છે. આ જ રીતે જેમ ભગવાને પહેલા શ્લોકમાં આપણને કીધું ને કે જે આખા વૃક્ષને જાણી જાય છે વેદોનો જ્ઞાતા છે, તો આ જ આમ કહે ને કે સારાંશના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં આખા વૃક્ષને કેવી રીતે આપણે સમજવું જોઈએ એ આપણને બતાવી દે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3જા અને 4થા શ્લોકમાં માની લો આપણે આ વૃક્ષને સમજી તો ગયા, હવે કરવાનું શું? તો હવે 3જા અને 4થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એનો ઉપાય બતાવે છે કે હવે આપણે કરવાનું શું. આપણે વૃક્ષને સમજી ગયા કે બરાબર વૃક્ષ શું છે, આપણે કેવી રીતે અહીંયા સૃષ્ટિમાં આવ્યા છીએ અને કેવી રીતે આપણા કર્મોથી આપણે અલગ અલગ ગતિ પામીએ છીએ. તો હવે 3જા અને 4થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ વૃક્ષની વાસ્તવિકતાની સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. ડેફિનેટલી ભગવાને પહેલા શ્લોકમાં જ કીધું ને કે આપણે કલ્પના કરવાની છે, ઇમેજિન કરવાનું છે. ઇન રિયાલિટી આવું વૃક્ષ આપણને દેખાતું નથી. તો આપણો પણ અહીંયા જે ભૌતિક દુનિયામાં જે છે ને બધા ભ્રમ છે આપણા, કે આ ચીજ મને મળી જશે તો મને સુખ થશે, આ ચીજ મને મળી જશે તો હું ઓર સુખી થઈશ, સંપન્ન થઈશ, ઓલાથી આગળ વધી જઈશ, આવી રીતે આ બધા આપણા ભ્રમ છે. આપણે જેમ વૃક્ષ એક ટાઈપનું ઉલટા વૃક્ષવાળું જે ભગવાને કીધું ને કલ્પના કરવાનું છે, એવા ભ્રમની સાથે આપણે અહીંયા જીવીએ છીએ. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. આનો એટલે કે કોનો? તો કે આ વૃક્ષનું. એટલે કે આ સૃષ્ટિ ક્યાંથી શરૂઆત થઈ, કેવી રીતે શરૂઆત થઈ, આનો મિડ પોઈન્ટ ક્યાં છે, એન્ડ ક્યારે થવાનું છે, કેવી રીતે થવાનું છે, આ બધું કોઈને કઈ ખબર નથી હોતી. આપણું મનુષ્ય જીવન તો બહુ અલ્પકાલીન છે. આ સૃષ્ટિ પહેલા બી હતી, આપણા આવ્યા પહેલા બી હતી, અત્યારે બી છે અને આપણા ગયા પછી બી આ સૃષ્ટિ ચાલવાની જ છે. એટલે કે આપણું શરીર નાશ પામ્યા પછી પણ આત્મા આપણી કન્ટિન્યુઅસલી જર્ની તો કરી જ રાખવાની છે, જે પ્રમાણે સૃષ્ટિ પણ ચાલવાની છે. એટલે આત્મા અવિનાશી છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પરંતુ મનુષ્ય સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે દ્રઢ નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. એટલે કે હવે અહીંયા ભગવાન આપણને બતાવે છે કે અહીંયા આવીને આપણે કરવાનું છે શું. એટલે કે આપણું લક્ષ્ય બતાવે છે મનુષ્ય જીવન તરીકે. તો કે જે આપણને વૃક્ષ અથવા તો જે આપણે ભૌતિક દુનિયામાં અહીંયા અટકાયેલા છીએ એને આપણે એ વૃક્ષને આપણે કાપવાનું છે. શેના વડે? તો કે ભગવાન એક આપણને બહુ પાવરફુલ શસ્ત્ર આપણા હાથમાં આપે છે, તો કે ભાઈ વિરક્તિનું શસ્ત્ર. વિરક્તિ એટલે કે શું? આસ્તે આસ્તે આપણે આ દુનિયાથી અળગું થવાનું છે. દુનિયાથી અળગું થવાનો મતલબ શું? કે બધા મોહ, માયા, આકર્ષણ, રાગ, દ્વેષ, ક્રોધ આ બધાથી આપણે અલિપ્ત થવાનું છે. એ જ આપણી વિરક્તિનું શસ્ત્ર છે. આપણે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ શસ્ત્ર મેળવીને આપણે અલગ અલગ રીતે આપણે આ સૃષ્ટિમાંથી આપણે અલગ થવાનું છે અથવા વિરક્તિ કેળવવાની છે. અને પછી કરવાનું શું? હવે માની લો એ વૃક્ષને આપણે કાપી બી નાખ્યું શસ્ત્ર વડે, તો પછી શું કરવાનું એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ત્યાર પછી તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણું સાચું રહેઠાણ બતાવે છે, સાચું ઘર બતાવે છે, સાચું ધામ બતાવે છે, કે ત્યાં જઈને ફરીથી પાછું આપણે અહીંયા જન્મ મૃત્યુ ચરા વ્યાધિમાંથી જો ન ફસાવવું હોય તો એ આપણા સાચા ઘર અથવા સાચા ધામમાં જવું જોઈએ. અને ત્યાં જઈને પાછું શું કરવાનું એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે. બધી ચીજોનો સ્ત્રોત ઈ જ છે. આપણે ઓલરેડી આ બધી ચીજો સમજી ગયા છે 7મા અધ્યાયના બધામાં, અને તેમજ વિસ્તાર પણ થાય છે. અને જે કાંઈ પણ સૃષ્ટિમાં બધું સર્જન ને બધું જાય છે એ પણ ભગવાને આપણને 13મા અધ્યાયમાં બતાવ્યું કે ભાઈ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સંયોગ દ્વારા બધી ચીજો સર્જનમાં આવે છે અને બધી ચીજોનું કાંઈ પણ આવિષ્કાર કે કંઈક થાય છે.
ભગવાનની કૃપા હોય તો જ આ બધા કાર્ય સફળ થાય. એટલે કે એવી જ રીતે વિસ્તાર પણ થાય છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્રીજા અને ચોથા શ્લોકમાં આપણો મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે એ આપણને બતાવ્યું. હવે એ આપણે એક પિક્ચર દ્વારા એ બી સમજી લઈએ કે આપણે કેવી રીતે આ લક્ષ્યને પાર કરવાનું છે. એટલે કે આ જે છે આપણું સાચું ધામ છે, જે ભગવાનનું ધામ છે, જે ભગવાને આપણને ત્રીજા અને ચોથા શ્લોકમાં બતાવ્યું. અને આપણે આ ભૌતિક દુનિયાના ભવસાગરને આપણે પાર કરવાનો છે. અને એના ઉપર પુલ રૂપી શું છે તો કે ભાઈ ભગવાનની શરણાગતિ લેવાની છે અને ભગવાનની ભક્તિ કરીએ તો આ આપણો પુલ બની જાય છે. અને પુલ રૂપે આપણે આ ભૌતિક દુનિયાના મલિનતાના ભવસાગરને પાર કરીને આપણા સાચા ઘરમાં, સાચા રહેઠાણમાં, ભગવાનના ધામમાં આપણે જવાનું છે. અને ત્યાં જઈને આપણને શાશ્વત સુખ ને બધું મળશે. અને ત્યાં જઈને પણ આપણે ભગવાનની સેવા કરવાની છે. એટલે કે ભગવાનના આપણે નિત્ય દાસ છીએ અને સાચી આપણને સેવા અને ભક્તિ કરવાનો પણ ત્યાં આપણને અવસર પ્રાપ્ત થાય છે. અને ફરીથી પછી આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફસાવવું પડતું નથી. તો હવે આ ભગવાન શ્રી કૃષ્ણ જે કહે છે હવે આપણને ભગવાન આની લાયકાત બતાવે છે. એટલે કે 5મા શ્લોકમાં કહે છે કે મારા ધામમાં આવવા માટે કોણ લાયક છે અથવા તો એલિજિબલ કોણ છે. આપણે આજે ક્યારેક કંઈક એડમિશન લેવું હોય તો એના માટે કોઈક એડમિશન ટેસ્ટ થાય ને, આપણે સ્કૂલ હોય, કોલેજ હોય કે ક્યાંય પણ હોય. એટલે કે અથવા આપણે એવી લાયકાત અથવા એવી આપણે કાબિલિયત કેળવેલી હોય તો જ આપણને એમાં પ્રવેશ આપવામાં આવે અથવા તો આપણને એમાં એડમિટ કરવામાં આવે. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એના ધામમાં પહોંચ્યા પહેલા આપણે શું લાયકાત અને કાબિલિયત કેળવવાની છે એ ભગવાન અહીંયા 5મા શ્લોકમાં બતાવે છે. જે મનુષ્ય મિથ્યા પ્રતિષ્ઠા, આપણે જાણી ગયા છે કે ભાઈ મિથ્યા અહંકાર હોય છે, એવી જ રીતે મિથ્યા પ્રતિષ્ઠા બી હોય છે. કારણ કે શું છે, કોઈ ચીજના આપણે સ્વામી જ નથી તો પછી અહંકાર અને પ્રતિષ્ઠા શેનો? અને એ અહંકાર અને પ્રતિષ્ઠા જો આપણે કેળવીએ તો એ મિથ્યા જ કહેવાય. કારણ કે આપણી માલિકીની તો કોઈ ચીજ જ નથી આપણે. પછી બીજું કે છે કે મોહ તથા કુસંગથી રહિત છે. એટલે કે આ ભૌતિક દુનિયાના બધા મોહ, માયા અને આકર્ષણ અને કુસંગ એટલે કે કોઈ જાતના એવા રાગ, દ્વેષ, ક્રોધ, આ બધા પણ કુસંગ જ છે આપણા. કે કુસંગ ખાલી એવું નથી કે ખાલી માણસોનો આપણે સંગ કેળવીએ, ખરાબ માણસનો સંગ કેળવીએ આપણો કુસંગ થઈ ગયો. પણ આપણી અંદરમાં જો આવા રાગ, દ્વેષ અને ક્રોધ ભરેલા હોય ને તો એ પણ આપણો કુસંગ જ છે. એ પણ આપણે એનાથી પણ રહિત થવું જોઈએ. મનુષ્યની વાત તો પછી આવે, પેલા અંદરના દુશ્મનને તો આપણે દૂર કરીએ, પછી આપણે બહારના કુસંગથી આપણે અળગા થશું. એટલે કે કુસંગથી રહિત છે. જેઓ શાશ્વત તત્વને જાણે છે, એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને જાણે છે. શાશ્વત તત્વ તો એક જ છે. જેઓ દુન્વયી કામ વાસનાથી નિવૃત્ત થઈ ગયા છે. મારો ઘર, મારો પરિવાર, મારી પત્ની, મારા પતિ, મારા બાળકો, મારું આ પ્રોપર્ટી, મારું આવા બધા કામ વાસનાથી આપણે નિવૃત્ત થઈ ગયા છે. મારું કાંઈ નથી, જે છે એ બધું એનું જ છે. જેઓ સુખ દુઃખના દ્વંદ્વથી મુક્ત થયેલા છે. હવે ડેફિનેટલી આવા બધા મોહથી જ આપણે છૂટી જઈએ તો આવા બધા સુખ, દુઃખ, સારું, અણગમું, પ્રતિકૂળ, અનુકૂળ, આ બધા દ્વંદ્વોથી પણ આપણે મુક્ત થઈ જઈએ. કારણ કે આ ડ્યુઅલિટીમાં જ આપણે આખી આપણી લાઈફ કાઢી નાખીએ છીએ. અને જેવો મોહ રહિત થઈને, ડેફિનેટલી પહેલા જ બતાવી દીધું, મોહ અને કુસંગથી રહિત છે. એટલે કે ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેવો મોહ રહિત થઈને પરમેશ્વરને શરણાગત કેવી રીતે થવું તે જાણે છે. એટલે કે આ બધી ચીજ જે ભગવાને બતાવી ને, આવી પ્રોસેસ જ્યારે આપણે આપણી અંદર ઉતારીએ ને અને પછી જ્યારે ભગવાનની આપણે શરણાગત થવાની આપણે અપીલ કરીએ ને, ભગવાનને વિનંતી કરીએ ને કે ભગવાન હું તમારા શરણે આવ્યો છું, ત્યારે ભગવાન આપણી શરણાગતિ સ્વીકારે છે. અને ત્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એના ફળ સ્વરૂપે તેઓ તે શાશ્વત પદને પામે છે. એટલે કે ભગવાનના ધામમાં પહોંચવા માટે આપણે આપણી કાબિલિયત અને લાયકાત કેળવીએ છીએ. એટલે કે આવી રીતે આપણે આગળ વધવા માટે પ્રયાસ કરવા જોઈએ આપણી જિંદગીમાં. અને જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5મા શ્લોકમાં ક્લિયર કરે છે. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે જે ધામમાં જવાનું છે, ભગવાનના ધામમાં જવાનું છે, અથવા તો એ આધ્યાત્મિક વિશ્વ અને આ જે અત્યારે મૃત્યુ લોકમાં અથવા તો ભૌતિક જગતમાં જે આપણે જીવીએ છીએ, એ બે વચ્ચે તફાવત કેટલો છે. આપણે જે માની લે આપણી નોકરી કરતા હોઈએ અને આપણી બદલી થાય, ટ્રાન્સફર થાય, તો આપણે ત્યારે બીજા શહેરમાં આપણે ટ્રાન્સફર થવાની હોય, આપણે કેટલું બધું રિસર્ચ કરીએ કે ભાઈ ત્યાં સ્કૂલ કેટલી દૂર છે બાળકો માટે, મારી ઓફિસ કેટલી દૂર પડશે, જે ઘરમાં માની લો અહીંયા રહું તો એની આજુબાજુમાં માર્કેટ પ્લેસ છે કે નહીં, એની આજુબાજુમાં એન્ટરટેનમેન્ટ સેન્ટર છે કે નહીં, એની બાજુબાજુમાં સુખ સગવડો બધી છે કે નહીં, કેટલું બધું આપણે રિસર્ચ કરતા હોઈએ. સી લેવલથી કેટલું ઓછું છે, આબોહવા કેવી છે, ક્લાઇમેટ કેવી છે, બધું જાતનું રિસર્ચ કરીએ. તો અહીંયા તો હવે આપણે જ્યારે પરમાનન્ટલી ભગવાનના ધામમાં જવું છે
તો આપણે એ પ્રમાણે જોઈએ કે ત્યાં આપણને હવે શું સુખ સગવડ અને સુવિધા મળશે. તો એક અહીંયા ટેબ્યુલર ફોર્મમાં જોઈએ આપણે કે બંને વચ્ચે ફરક શું છે. ભગવાનના ધામ એટલે કે આધ્યાત્મિક આપણે વિશ્વ આધ્યાત્મિક જગત જે આપણું સાચું ઘર છે એ, અને આપણે જે અહીંયા રહીએ છીએ તો કે ભગવાનનું જે ઘર જે છે આપણે કાયમી છે, પરમાનન્ટ છે. જેમ આપણે 8મા અધ્યાયમાં ભગવાને બતાવ્યું હતું ને કે આ બધું નાશ પામશે તેમ છતાં એ મારું જે શાશ્વત છે એ એમનું એમ જ રહેશે, એટલે કે ક્યાંય એનું નાશ નથી થવાનું. ત્યારે આ જે છે આપણે ભૌતિક જગતમાં જે રહીએ છીએ આપણને દેખાય તો છે, એટલે કે ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે બરાબર છે, પણ એ અસ્થાયી છે, ટેમ્પરરી છે, એનો નાશ થવાનો જ છે એક ને એક દિવસ. ત્યારે આધ્યાત્મિક જગત આપણને દેખાતું નથી પણ એ પરમાનન્ટ છે. પછી બીજું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણને ત્યાં સાચો પ્રેમ મળશે, અને અહીંયા આપણે શું છે ખાલી વાસના જ છે. આપણે ત્યાં આપણને સાચું સુખ મળશે, અને અહીંયાનું જે બધું સુખ છે એ બધું ટેમ્પરરી છે. કોઈ ચીજ આપણને, કોઈ વ્યક્તિ કે કોઈ જગ્યા આપણને પરમાનન્ટ સુખ આપી જ નથી શકવાની. પછી એવી જ રીતે અહીંયા જે બધા સંબંધો જે છે એ પણ ટેમ્પરરી છે. જો સુખ અને બધું કામ ચલાવવું હોય તો સંબંધો પણ ઓટોમેટિકલી ટેમ્પરરી થઈ જાય આપણે. અને ત્યાં જે છે એટલે કે સાચા સંબંધો છે પણ ટેમ્પરરી, એટલે ભૌતિક જગતમાં બધા કામ ચલાવ સંબંધો છે એટલે કે ટેમ્પરરી પણ છે. અને કોઈ ઉદાસી નથી, અને માત્ર અહીંયા આપણને ઉદાસી જ ઉદાસી જોવા મળે છે. કારણ કે ત્યાં સાચો પ્રેમ, સાચું સુખ અને સાચો આનંદ છે, સંબંધો સાચા છે, તો ત્યાં કોઈ જાતની કોઈ ઉદાસી નથી. પણ અહીંયા તો આપણે ઉદાસી હોઈએ જ છે. આપણે આજે જે માણસની સાથે આપણે જોડાયેલા છીએ એ મૃત્યુ પામશે કે આપણે મૃત્યુ પામશે તો આપણને કંઈક ને કંઈક સુખ દુઃખ થઈ જ રાખે છે. પણ જે આપણા સાચા સાથી છે, જે આત્મા અને પરમાત્મા આપણી સાથે કહીએ ને કે કન્ટિન્યુઅસલી આપણી સાથે એક એક શરીર સાથે આપણે ટ્રાવેલ કરે છે, એની સાથે જ આપણે રહેવાનું હોય છે હંમેશા, તો આપણને ક્યારેય ઉદાસી લાગે જ નહીં. પછી ડેફિનેટલી આ ભૌતિક આધ્યાત્મિક જગતમાં 4 વાસ્તવિક સમસ્યા એટલે કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ ત્યાં હોતી જ નથી. એનાથી આપણે પર થઈ જઈએ છીએ. અને એ 4 વાસ્તવિક સમસ્યા આપણે કહી શકીએ કે આ ભૌતિક જગતમાં કન્ટિન્યુઅસલી આપણને રહેવાની ને રહેવાની જ છે. એકવાર જન્મ પામ્યા છે તો આપણને બધી તકલીફો આવવાની જ છે, બુઢાપો આવવાનું છે, એક દિવસ મૃત્યુ પામવાના જ છે આપણે, અને બધામાં આપણને તકલીફ થાય છે. તો આ રીતે આપણે જોઈ શકીએ કે ભાઈ આધ્યાત્મિક જીવનની વાસ્તવિકતા એટલે કે ત્યાં આપણે બધી ચીજ શું હોય છે, ભગવાન માટે હોય છે, ભગવાનની સેવા કરવાની છે, અને ભગવાનની સાથે જ આપણે રહીએ છીએ. જે આપણા સાચા સંબંધ છે, આપણે નિત્ય દાસ છીએ ભગવાનના. ને અહીંયા શું છે, આપણે ભૌતિક જીવનમાં કહી શકીએ કે ભાઈ આપણે જે કાંઈ પણ બધું કરીએ છીએ એમાં જ આપણું આખું જિંદગી બની જાય છે. જેમ અહીંયા શું સ્ટાર્ટિંગમાં બાળક હોઈએ ત્યારે આપણે બધું હોમવર્કમાં ને એમાં આપણું જીવન જાતું હોય, ભણવા કરવા અને એમાં. મોટા થઈએ ત્યારે માનું આપણે કેરિયર બનાવીએ, ઘર બનાવીએ, થોડી ઘણી લોન બોન લઈએ અને હપ્તા ચૂકવવામાં વહી જાય આપણી જિંદગી, અડધી જિંદગી. બાળકોના લગ્ન કરવામાં અને એમાં વહી જાય. પછી જ્યારે એ લોકો આપણને છોડીને વયા જાય ત્યારે ફરીથી પાછા આપણે ઘરમાં એકલા ને એકલા જ આપણે. એટલે કે બધા સંબંધોને બધું જ આપણે ટેમ્પરરી છે. હવે પછી આપણે જોઈએ કે આગળ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામ વિશે ત્યાં આપણને શું શું મળશે અને શું નહીં મળે એ પણ વર્ણવે છે. તો 6થા શ્લોકમાં કહે છે કે મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે, ન તો અગ્નિ કે વીજળી દ્વારા. આપણને એમ થાય કે ભાઈ આટલી ઠંડીમાં જો ત્યાં આપણને કંઈ ગરમ કરવા માટે હીટર બીટર કે કાંઈ નહીં મળે, કેવી રીતે રહેશું આપણે? અગ્નિ કે વીજળી તો ત્યાં છે જ નહીં. અને પાછી માની લો ગરમી આવશે અને અગ્નિ ને વીજળી નથી તો ત્યાં એસી કેવી રીતે ચાલશે, પંખા કેવી રીતે ચાલશે? અને જો સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ નહીં હશે તો કેવી રીતે આખું બધું ચાલતું હશે? તો એકચ્યુઅલી ભગવાનનું જે ધામ જે છે ને એ બધું સ્વયં પ્રકાશિત છે. એને આવી કોઈ આર્ટિફિશિયલ સૂરજ અને ચંદ્રનો પ્રકાશની જરૂર નથી, અગ્નિ કે વીજળીની જરૂર નથી. આજે આપણે ભૌતિક દુનિયામાં રહીએ છીએ, અંધારું થઈ જાય છે તો બીજા દિવસે સૂરજ જ્યાં સુધી ન આપણે ઉગીએ, સમય ન જાય ત્યાં સુધી આપણને અજવાળું નથી મળતું. પણ ત્યાં તો શું છે, બધા દિવ્ય આત્મા છે, અલૌકિક આત્મા છે, જે પોતે સ્વયં પ્રકાશિત છે. એને કોઈ આવા બહારના સૂરજ અને ચંદ્રની જરૂર પડતી નથી. કારણ કે ભગવાને શું કીધું હતું, આ અધ્યાયમાં પણ ભગવાન આપણને કહેશે કે સૂર્યનું તેજ હું પોતે છું. પછી કહે છે કે જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે ત્યાં ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી. ડેફિનેટલી જો એકવાર ભગવાનનું ધામ મળી જાય, જે આપણે જાણ્યું કે આધ્યાત્મિક વિશ્વમાં આપણે પહોંચી ગયા, જ્યાં આપણો સાચો પ્રેમ છે, સાચું સુખ છે, સાચું આનંદ છે, તો પછી આપણે ફરીને ફરીથી, અને જ્યાં કોઈ તકલીફ બી નથી, જન્મ મૃત્યુ જરા વ્યાધિની, તો પછી શું કામે આપણે ફરીથી આ ભૌતિક દુનિયામાં આવીએ કે જ્યાં બધું કામ ચલાવશે, બધું ટેમ્પરરી છે, બધું મતલબી છે, બધું સ્વાર્થી છે, બધું સમય અને સંજોગ પ્રમાણે બધું ચેન્જ થયા રાખે છે.
અને ઓવર એન્ડ અબાઉ ધેટ બધી જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફ બી છે, તો કોણ પાછા આવે? કોઈ ન આવે ને. એટલે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામની વિશેષતા આપણને વર્ણવે છે કે કેટલું સરસ ત્યાં ભગવાનના ધામમાં આપણને આ બધી ફેસિલિટીઝ ને બધું મળે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં આપણને એનાથી વિપરીત આખું, એટલે કે આ ભૌતિક જગતમાં દરેક જીવાત્મા એટલે કે દરેક શરીરમાં લોકો જે ભોગવે છે એ આપણને બતાવે છે કે આ બદ્ધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. એટલે કે છે ને, આત્મા બે એની કન્ડિશન હોય છે. એક તો શું, નિત્ય મુક્ત હોય છે અને એક નિત્ય બદ્ધ હોય છે. નિત્ય મુક્ત કઈ આત્મા હોય? તો કે જે ભગવાનના ધામમાં પહોંચી જાય ને એ નિત્ય મુક્ત થઈ જાય, એટલે કે હંમેશ માટે પોતે મુક્ત થઈ જાય, ફરીથી પાછા અહીંયા આવે નહીં. અને નિત્ય બદ્ધ એટલે કે શું, કે જે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં છે ને કન્ટિન્યુઅસલી પાસ થતા જ રહે. મનુષ્ય શરીર, પ્રાણી શરીર, પક્ષી શરીર, અલગ અલગ યોનિમાં એ નિરંતર પસાર થતા હોય, એટલે કે એના જેને મુક્તિ નથી મળી. તો એને કહેવાય છે બદ્ધ જગતમાં, એટલે કે આ જગતમાં બધા બંધાયેલા જ છે, એટલે નિત્ય બદ્ધ કહેવાય આપણે. અને બધા જીવો જે છે એ પણ અલ્ટિમેટલી છે તો ભગવાનના જ અંશો ને. આપણે બધા ભગવાનમાંથી જ આવેલા છીએ. જેમ આપણે અગ્નિના બધા તણખલા હોઈએ અને તણખલામાં પણ થોડું નાનકડી અગ્નિ અને ઉષ્ણતા અને પ્રકાશ આપવાની શક્તિ હોય, પણ એ તણખલાનું કહે ને કે એક્ઝિસ્ટન્સ કેટલું, એ જેવો અગ્નિમાંથી બહાર નીકળે તણખલા રૂપમાં, જમીન ઉપર પડે અને કદાચ થોડીક ક્ષણ રહે પાછું બુજાય જ જવાનું છે. તો આપણે પણ બધા જે ભગવાનના અંશ તરીકે જે છે ને, આપણે પણ અહીંયા તણખલા જેવા જ છીએ. આપણને આપણું આયુષ્ય હોઈ શકે 70-80 વર્ષનું લાગતું હોય, પણ ભગવાનના હિસાબે તો એ તણખલા જેવું જ છે ને આપણે. એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બદ્ધ જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ છે ને પોતાનો પ્રેમ અથવા લાગણી જે છે ને એ વર્ણવે છે અહીંયા, કે આ જે બધા બદ્ધ જીવાત્મા જે છે કેટલો સંઘર્ષ કરે છે, કેટલી તકલીફ હોય છે એ લોકોને. જેમ આપણે માતા હોય ને, એના જેમ કે બાળક હોય, માની લો સવારના પોરમાં થોડી ઘણી પોતાની કેરિયર ને બધું હોય, 8 વાગ્યામાં નીકળી જતા હોય ડબ્બો બબ્બો લઈને, રાતના 9-10 વાગે પાછા આવે, પાછું થોડું ઘણું ખાઈ પીને પાછા સુઈ જાય અને સવારે પાછા ઈ જ ઉઠીને કામ કરે. અને ક્યારેક વીકેન્ડ કે એવું કંઈક આવે ને ત્યારે પાછું કે ને કાલથી પાછું રૂટીન શરૂ. તો માતા કે ને બિચારી, બેટા કેટલું સંઘર્ષ કરો, કેટલું ઓલું કરસ, જરાક શાંતિ રાખ ને, જરાક ધીમો પડ ને, આટલું બધું કરીને શું ફાયદો મળવાનો છે? તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાની પ્રેમ, લાગણી અને કરુણા છે ને આપણા પ્રત્યે વર્તવે છે, કે આપણે અહીંયા ભૌતિક જગતમાં આવીને કેટલો સંઘર્ષ કરીએ છીએ આ બધું પ્રાપ્ત કરવા માટે, મેળવવા માટે, સુખી થવા માટે, કહેવાતું સુખ મેળવવા માટે, કહેવાતા સંબંધો જાળવવા માટે, કહેવાતો પ્રેમને આપણે કેળવવા માટે આપણે કેટલો બધો સંઘર્ષ કરીએ છીએ. કાંઈ આપણીમાંથી સાથે આવવાનું છે? કોઈ નથી આવવાનું અને કાંઈ નથી આવવાનું. ડેફિનેટલી આપણે આખી જિંદગી કેટલો બધો સંઘર્ષ કરીએ છીએ. એ જ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે ને કે માતાના રૂપમાં આપણને આપણે પોતાની કરુણા વરસાવે છે અહીંયા આપણા ઉપર. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 8મા શ્લોકમાં કે હવે આપણી આત્માની જે માઇગ્રેશન પ્રોસેસ છે ને એ કેવી રીતે થાય છે બતાવે છે. આટલું સંઘર્ષ કરીને પણ આપણને શું મળે છે સાથે, શું લઈ જઈએ સાથે આપણે? તો એ 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. તમે કહેશો કે વાહ, આત્મા બધું લઈ જાય છે? તો કે હા, આત્મા બધું લઈ જાય છે. આપણે બધું સાંભળ્યું છે ને કે કાંઈ લઈ નથી જવાનું, જે આપણે થોડું ઘણું ડિસ્કસ બી કર્યું. ડેફિનેટલી આ ભૌતિક દુનિયાની કોઈ ચીજ આપણે નથી લઈ જવાની. કોઈ કફનમાં આપણે કહે ને કે પોકેટ નથી હોતું, અથવા તો કોઈ ઓલા કોફિનમાં છે ને લોકર નથી હોતું કે આપણે આ ચીજ વસ્તુ આપણને ગમે છે ચાલો લઈ જઈએ. કાંઈ આવી કોઈ સુવિધા નથી હોતી. પણ આપણી આત્મા શું લઈ જવાની છે આપણી સાથે? તો કે ભાઈ જુદા જુદા ખ્યાલો. આપણે મરતી વખતે જેવા જેવા આપણા ખ્યાલો હશે, જેવા જેવા વિચારો હશે, જેવા જેવામાં આપણો જીવ અટકેલો હશે, અને સાથે સાથે આપણા જે બધા આખી જિંદગી જે કર્મ કર્યા હશે ને એ બધી ચીજ છે ને આપણી આત્મા કેરી ફોરવર્ડ કરીને જશે. જે આપણે કહીએ ને કે જેનું ભાતું બાંધવાનું છે એ ભાતું આપણે કોઈ દી બાંધતા નથી, અને બાકી બધા માટે કેટલા બધા આપણે વલખા મારીએ છીએ. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સ્પષ્ટ રીતે બતાવે છે કે આપણો જીવાત્મા આપણી સાથે શું શું લઈને જાય છે.
અને એક સરસ મજાની કમ્પેરિઝન બી આપીને કહે છે જેમ પવન સુગંધમાં લઈને જતો હોય એવી રીતે. જે માની લો એક ગાર્ડનની પાસે આપણે ગુલાબના ગાર્ડન સામે ઊભા હોઈએ આપણે, તો ત્યાંથી જે પવન વાતો હોય કેવી ગુલાબની સુગંધ આવે આપણને. હવે પવન છે કંઈ ગુલાબને ટચ કરીને, ગુલાબને પિકઅપ કરીને એમાંથી સુગંધ લઈ અને પોતાનામાં ભેળવીને તો નથી જાતો ને. પણ કેવી રીતે પાસ થયો તો સુગંધ બી એની સાથે આવી ગઈ. તો આપણી આત્માની જર્ની પણ આવી જ રીતે છે. આપણે જ્યારે આ શરીરને મૂકશું ને, તો જ્યારે જેમ પવનથી સુગંધને કેવી રીતે કેરી ફોરવર્ડ કરી જાય છે પોતાની સાથે, એવી જ રીતે આત્મા પણ આપણી જે છે આ બધા ખ્યાલો, વિચારો, આપણા કર્મો એ બધું પોતાની સાથે લઈ જાય છે. જેવી રીતે પવન લઈ જાય છે એવી રીતે. અને પછી આત્મા શું કરે છે? તો કે એ આપણને કહે છે આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. એટલે કે માની લો આપણા આ શરીરમાંથી જે આત્મા નીકળે અને આપણી સાથે બધું ખ્યાલો, વિચારો, આપણા કર્મો બધું જે કેરી કરીને ગઈ એ બીજા શરીરમાં જઈને પ્રવેશે છે. એટલે કે આપણને માઇગ્રેશન પ્રોસેસ અહીંયા આખી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. આપણી આત્મા કેવી રીતે એક શરીર છોડીને બીજા શરીરમાં પ્રવેશે છે અને એની સાથે સાથે શું કેરી ફોરવર્ડ કરીને જાય છે, અથવા તો એનું ભાતું એની સાથે શું લઈને જાય છે. અને એ જે બીજું શરીર ગ્રહણ કરે છે એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે 9મા શ્લોકમાં કે કેવી રીતે બીજું શરીર ગ્રહણ કરે છે અને કેવી રીતે એના બધા ઇન્દ્રિયોને બધું એમાં વિકસે છે એની. તો આ પ્રમાણે એટલે કે જે માઇગ્રેશનની પ્રોસેસ બતાવી આગલા શ્લોકમાં એ પ્રમાણે જીવ બીજું સ્થૂળ શરીર ધારણ કરીને અમુક પ્રકારના કાન, આંખ, જીભ, નાક તથા સ્પર્શેન્દ્રિય ત્વચા પ્રાપ્ત કરે છે કે જે મનની આસપાસ જૂથમાં એકત્ર હોય છે અને એ રીતે તે ઇન્દ્રિય વિષયોના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. માની લો મનુષ્ય શરીર છોડી અને એ આત્માને મળ્યું હાથીનું શરીર. તો તમે જોજો કોઈ પણ શરીરને આપણે લઈએ, આપણે શું છે એક બધી જે એની પાંચેય ઇન્દ્રિયો હોય ને એક જ એક ક્લસ્ટરમાં હોય અથવા એક ગ્રુપમાં હોય. જેમ કે આપણે શું ચહેરામાં જ બધી આપણી પાંચેય ઇન્દ્રિયો હોય. આંખ હોય, કાન હોય, નાસિકા હોય, મોઢું હોય, ત્વચા હોય, બધું હોય. તેવી જ રીતે તમે હાથીનું પણ જોજો એક્ઝામ્પલ, એના મોઢામાં જ એનું શું હોય, નાસિકા હોય, આંખ હોય, પછી બધું હોય, આપણે કાન હોય બધું. એટલે કે એ જ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે કે એવી રીતે મનની આસપાસ જૂથમાં એકત્ર થાય છે. પછી આખું નીચેનું ધડ જે છે ને એ પ્રમાણે અલગ હોય જરા, પણ બાકી આમ બધી જ એની ઇન્દ્રિયો જે હોય એ આવી રીતે ક્લસ્ટર અથવા ગ્રુપમાં એક જ એના ચહેરા, એટલે કે જે ક્યાં કેવી રીતે તો કે મનની આસપાસ એક જૂથમાં બધી એકત્ર થયેલી હોય છે. શું બધું એકત્ર? તો કે આ બધી પાંચેય ઇન્દ્રિયો એવી રીતે. અને એમ પછી કહે છે કે વિશિષ્ટ સમૂહને ભોગવે છે. એટલે પછી જે નીચેનો પાર્ટ અલગ હોય, મનુષ્ય હોય તો આવી રીતે 2 પગા હોય, બાકી હોય તો 4 પગા ને એવી રીતે બધું એનું હોય. આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે નવું શરીર મળે એનું આપણને ડિસ્ક્રિપ્શન બતાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 10મા શ્લોકમાં આપણને કહે છે કે મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દેશે. ડેફિનેટલી જેને આ બધું આત્મજ્ઞાનને ન હોય, જેને આ બધી આધ્યાત્મિક જ્ઞાન કાંઈ ન હોય, તો એ આત્માનું જ વિશે એને કંઈ સમજણ જ ન હોય, આ બધું કાંઈ ચીજ ન સમજી શકે. તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. મરતી વખત સુધી, છેલ્લા સમય સુધી આમાં ને આમાં માની લો રજોગુણ કે તમોગુણ જેમાં બી જીવતો હોય, છેલ્લી મોમેન્ટ સુધી એને આવા જ બધા વિચારો આવવાના છે. મારા ડોક્ટરને બોલાવ, સીએને બોલાવ, વકીલને બોલાવ, મારે વિલ ચેન્જ કરવી છે, આમ કરવું છે, તેમ કરવું છે. આમાં ને આમાં જ પોતાનું જીવન કાઢી નાખે છે. જેને આધ્યાત્મિક જ્ઞાન હોય છે, જેને આત્મજ્ઞાન હોય છે, એને ખબર છે કે મરતી વખતે આપણે શું કરવું જોઈએ. આપણે લગભગ આને પહેલા પણ 2-3 ક્લાસ જ્યારે પૂરા થયા ત્યારે કેટલી બધી આપણે બધા ચર્ચા આપણે કરી હતી કે મરતી વખતે ભગવાનનું નામ કેવી રીતે લેવું, એ લેવું કેટલું કઠિન છે, કેટલી બાધાઓ આપે છે, તો પણ આપણે પ્રયાસ કરવા જોઈએ. અલગ અલગ આપણે એક્ઝામ્પલ બી એના સંદર્ભમાં લીધા. કેટલું બધું આપણે ડિસ્કસ કર્યું, કારણ કે આપણને બધાને આ જ્ઞાન થઈ ગયું છે એટલે આપણે બધા એના વિશે ચર્ચા કરી શકીએ છીએ અને જાણી શકીએ છીએ અને કેવી રીતે એનું આચરણ કરવું એના માટે પ્રયત્ન બી કરી શકીએ છીએ. પણ જેને આ બધું જ્ઞાન નથી હોતું એ લોકો તો શું છે, કાંઈ નહીં, એને કંઈ ખબર જ નથી હોતી. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે આ સર્વ જોઈ શકે છે. એટલે કે માની લો આપણને આ બધું જ્યારે જ્ઞાન થોડું થોડું બી થઈ ગયું છે અને ઓર જ્ઞાન કેળવવા માટે આપણે પ્રયાસ બી કરીએ છીએ. જેમ કે જેવું આપણે 18 દિવસ કમ્પ્લીટ થશે, લેવલ 1 કમ્પ્લીટ થશે, તરત લેવલ 2માં આપણે જોડાશું અને એમાં આપણે ઓર જ્ઞાનથી આપણે કેળવવાની પોતાની જાતને કોશિશ કરશું. તો ડેફિનેટલી આ બધી ચીજ આપણને દેખાય છે, સમજાય છે, જાણી શકીએ છીએ
અને એના માટે આપણે શું પ્રિકોશન લેવા જોઈએ, શું તૈયારી કરવી જોઈએ, એ બધા પ્રયત્ન આપણે પ્રયાસ બી કરીએ છીએ અને પ્રયત્ન બી કરીએ છીએ. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ પછી આગલા શ્લોકમાં આપણને કહે છે કે જે લોકો આવી રીતે પ્રયાસ કરે છે અને પ્રયત્ન કરે છે એની સ્થિતિ કેવી હોય છે. એટલે કે 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મિકવાદીઓ. આપણે પ્રયાસ તો કરવાનું શરૂ કરવાનું જ છે ને. જ્યારે જ્ઞાન ને બધું મળી ગયું એટલે એપ્લાય કરવાનું શરૂ કરી દેવાનું છે. અને એવી જ રીતે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત, એટલે કે આત્મ સાક્ષાત્કારનો સ્થિતનો મતલબ શું? રાગ, દ્વેષ, ક્રોધ, મોહ, માયા, ક્રોધ, આ બધાથી આપણે અલિપ્ત થવાનું છે. જે ભગવાને આપણને પહેલા બતાવ્યું, આપણે બધી જે લાયકાત જે છે આપણે કેળવવાની છે. 5મા શ્લોકમાં બતાવ્યું ને કે કેવી રીતે આપણે શરણાગતિ લેવાની છે, અથવા તો આપણને ક્વોલિફિકેશન આપણે શું શું કેળવવાની છે ભગવાનના ધામમાં પહોંચ્યા પહેલા. આ જ બધું આત્મ સાક્ષાત્કાર છે ને. અને આ જ જ્ઞાન કેળવીને આપણે જ્યારે એના આચરણમાં આપીએ જઈએ ત્યારે એ જ અધ્યાત્મવાદી છે. અને આ બે ચીજ જો આપણે કેળવતા જઈએ અને ઓર એમાં પારંગત થતા જઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે. આ બધું એટલે કે શું? કેવી રીતે આપણો જીવ છૂટે છે, કેવી રીતે આપણી આત્માની ગતિ થાય છે, બધું આપણને આસ્તે આસ્તે જ્ઞાન થઈને આપણને દેખાય છે. પણ પછી જે બીજી બાજુ સિક્કાની બીજી બાજુ જેને આ બધું કંઈ જ્ઞાન હોતું નથી, પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી, જે ભગવાને બધા સ્ટેપ્સ બતાવ્યા એ ફોલો કરતા નથી, ખબર નથી, તો તેઓ પ્રયત્ન કરવા છતાં પણ જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. આજે ઘણા લોકો છે ને, સાયન્ટિસ્ટ લોકો છે ને, એવા બધા પ્રયોગો કરે છે કે ભાઈ આપણા શરીરમાંથી મરતી વખતે આત્મા નીકળે છે કેવી હોય છે, કેવી રીતે નીકળે છે ને બધું. તો ઘણા બધા એવા એક્સપેરિમેન્ટ કરેલા હોય છે કે ભાઈ કાચના ઓલામાં રાખીએ, બધી જગ્યાએથી બંધ હોય, ટ્રાન્સપરન્ટ હોય, કે જે રીતે મૃત્યુ પામે તો આત્મા એમાંથી કઈ નીકળે છે કે નહીં બધું જોવા માટે કરે. પણ ડેફિનેટલી બધું કાંઈ દેખાય નહીં, કારણ કે બધી દિવ્ય ચીજ છે. એને તમે આ ભૌતિક દ્રષ્ટિએ, ભૌતિક નજરના હિસાબે જોઈ જ ન શકો. પણ જેને આવી બધી ચક્ષુઓ કેળવેલા હોય ને જ્ઞાન મારફત, એને બધું પોતાની અંદર પોતે રિયલાઇઝ કરી શકે, બધું સમજી શકે, બધું જાણી શકે કે હા મારી ગતિ બી કેવી રીતે થવાની છે. આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ સૃષ્ટિ અને આપણા માનવ દેહમાં ભગવાન શ્રી કૃષ્ણ જે રહેલા છે આત્મા અને પરમાત્મા રૂપમાં, કેવી રીતે આપણું આ શરીર અને સૃષ્ટિ બી ચલાવે છે એ હવે આપણને બતાવે છે. તો 12મા શ્લોકમાં કહે છે કે સૂર્યનું તેજ કે જે આ સમગ્ર અંધકારને દૂર કરે છે તે મારામાંથી આવે છે. એટલે કે સૂર્યનો પ્રકાશ અથવા સૂર્યનું તેજ અને સૂર્યની ઉષ્ણતા જે છે એનો સ્ત્રોત કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. જે આપણને આગલા 7મા અધ્યાયમાં બી કીધેલું હતું અને અહીંયા પણ આપણને કહે છે. અને ચંદ્રનું તેજ તથા અગ્નિમાનું તેજ પણ મારામાંથી જ ઉત્પન્ન થયેલ છે. કારણ કે ભગવાને પહેલા શું કીધું કે ભાઈ મારા ધામમાં નથી સૂર્ય, ચંદ્ર કે નથી અગ્નિ કે નથી પ્રકાશ. એમ થાય ને કે ભાઈ આ બધું ક્યાંથી ચાલતું હશે? એના ક્લેરિફિકેશન માટે આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધું મારામાંથી જ આવે છે. તો ભગવાન તો એના ધામમાં વિદ્યમાન છે ત્યારે તમારે, તો પછી ડેફિનેટલી બધું જો ભગવાન જ એના સ્ત્રોત હોય તો સૂર્ય અને ચંદ્રની પછી ત્યાં જરૂર રહેતી જ નથી. નથી અગ્નિનું તેજ કે નથી આપણે ચંદ્રનું કાંઈ. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે એના સ્ત્રોત છે આપણને એ સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આખી સૃષ્ટિ કેવી રીતે ચલાવે છે એ પણ અહીંયા આપણને બતાવે છે કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. એટલે કે આપણને ખાલી આ સોલાર સિસ્ટમના 9 ગ્રહ નહીં, પણ આવા અસંખ્ય સોલાર મંડળ છે, અસંખ્ય ગ્રહો છે, બધા અસંખ્ય બ્રહ્માંડો છે. બધામાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકેમાં પ્રવેશ કરે છે. અને આ મારી શક્તિથી જ તેઓ પોતાની ભ્રમણ કક્ષામાં રહે છે. આપણે જાણીએ છીએ કે આ બધા સૂર્યમંડળમાં ને બધા ગ્રહો જે છે કન્ટિન્યુઅસલી ગોળ ફરે છે. પોતાની ધરી ઉપર બી ફરે છે અને સૂર્યની આજુબાજુ પણ ફરે છે. એટલે કે એને કહેવાય રોટેશન અને રિવોલ્યુશન, બંને મુવમેન્ટ એની હોય છે. તો એ જેની એક્સિસ ઉપર ધરે છે, આજે કોણ એની ડ્રાઈવરની સીટમાં બેઠું છે? કોણ એને બધાને ચલાવે છે? એની સ્પીડ બી કોન્સ્ટન્ટ છે, ડાયરેક્શન બી કોન્સ્ટન્ટ છે. તો એ બધું શું છે? તો કે ભગવાનની શક્તિ છે ને. ભગવાન જ કહે છે કે મારી શક્તિથી જ. એટલે કે એની સ્પીડ અને ડાયરેક્શનમાં આપણે કહીએ ને કે 1 કિલોમીટર પણ આગળ પાછળ નથી થતું, અડધો ડિગ્રી બી આગળ પાછળ નથી થતું. કન્ટિન્યુઅસલી કોન્સ્ટન્ટ સ્પીડ કેટલા વખતથી ચાલે છે? બધી ભગવાનની શક્તિથી જ ચાલે છે આપણે. એટલે કે જેમ આપણે કહીએ ને કે ન્યૂટને લો ઓફ ગ્રેવિટેશન ગોઈતો, એકચ્યુઅલી લો ઓફ ગ્રેવિટેશન તો ઓલરેડી હતો જ. એ ભગવાનની જ ગુરુત્વાકર્ષણ શક્તિ છે. ગ્રેવિટેશન, લો ઓફ ગ્રેવિટેશનનું આપણે ગુજરાતી કહીએ ને એ જ છે ને, ગુરુત્વાકર્ષણ. તો એ લોક એને ગોઈતો નથી, એ તો એકચ્યુઅલી ભગવાનની શક્તિ છે. આપણે એને ખાલી નામ આપ્યું, લેબલ આપ્યું, આમ કહીએ ને તો બસ ખાલી.
પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. વનસ્પતિઓમાં બધો ફળ ફૂલ બધું આવી ગયું આપણે. તો જે બધા ફૂલોમાં સુગંધ હોય છે, જે બધા ફળોમાં રસ હોય છે, કલર હોય છે, એ બધું ક્યાંથી આવે છે? તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ચંદ્ર થઈને હું જ આપણે બધું છું. આપણે જેમ આજકાલ ઓર્ગેનિક ફાર્મિંગ બધું નીકળ્યું છે ને, બધા લોકો ચંદ્રની કેટલા વખત સુધી ચંદ્ર ફૂલ મૂન હાફ મૂન રહેશે, ચંદ્રનો પ્રકાશ કેટલો હશે, એની લાઇટની ઇન્ટેન્સિટી કેટલી હશે, એના પ્રમાણે બધું ફાર્મિંગ ને બધું કરે છે. તો એ પણ આમ કહી શકીએ ને, આપણે ખાલી લોકોએ તો થોડું ઘણું નામ આપી દીધું ઓર્ગેનિક ફાર્મિંગ તરીકે. બાકી એકચ્યુઅલી તો ચંદ્રની શક્તિ દ્વારા જ બધા ફળોમાં રસ હોય છે, એના કલર હોય છે. જેમ આપણે એક એક્ઝામ્પલ લઈએ, આપણે અલગ અલગ ભારત દેશમાં પણ ઘણા બધા પ્રકારની કેરી આવે છે. બધા કેરીના શેપ અલગ હોય છે, બહારથી રંગ કલર હોય છે, ક્યારેક ક્યારેક ઉપરથી પણ 2-3 કલરની આપણને કેરી હોય છે. છાલ એની ઉપર લાલ હોય, વચ્ચે પીળો હોય, નીચે લીલો કલર હોય, અંદર આપણે સુધારીએ તો પાછું એનો અલગ કલર નીકળે. બધા કેરીઓની મીઠાશ અલગ અલગ હોય છે. આ બધું ક્યાંથી આવ્યું? ભગવાનની શક્તિ દ્વારા આવ્યું ને. આ જે નાળિયેરનું ઝાડ છે, એટલે ઉપર જઈને ઝાડ એટલે કે એમાં નાળિયેર જે લટકે છે, એમાં પાણી નાખવા કોણ ગયું? ભગવાનની શક્તિ જ છે ને આ બધું આપણે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. કોઈ ચીજ મોટી હોય, ખાટી હોય, ખારી હોય, બધો રસ ક્યાંથી આવે છે? તો કે એમાંથી જ આવે છે. પછી હવે 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ અથવા વૈશ્વનાર છું, અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ 12મા શ્લોકથી જે શરૂઆત કરે છે ને, એટલે આપણને સૃષ્ટિ વિશે બતાવ્યું, સૂર્ય અને ચંદ્રનું વિશે બતાવ્યું, બધા ગ્રહોનું બતાવ્યું. પછી ભગવાન શ્રી કૃષ્ણ નીચે આવ્યા, એટલે કે આ બધા જે વનસ્પતિ ફળ ફૂડ ને બધું થાય છે, એ કેવી રીતે ઉગે છે ને બધું થાય છે, એ બતાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ છે ને આપણા શરીરની અંદર પ્રવેશે છે. તો અહીંયા આપણને કહે છે કે હું જીવ માત્રના શરીરમાં એટલે કે જઠરાગ્નિ વૈશ્વનાર તરીકે છું. આપણે જાણીએ છીએ કે આપણા ઇન્ટેસ્ટાઇન અથવા જઠરાગ્નિ જેને કહેવાય, એમાં એક એસિડ હોય છે, એ હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે. બહુ ઓછી માત્રાનું એસિડ છે. આપણે એટલે કે એને કે સ્ટ્રોંગનેસ એકદમ લાઇટર એસિડ, માઇલ્ડ એસિડ એને કહેવાય છે. આપણે એના કરતા પાવરફુલ સલ્ફ્યુરિક એસિડ, નાઇટ્રિક એસિડ હોય છે. તો આપણે નાનપણથી કોઈ દી આપણે એસિડનું એક ટીપું બી પીધું છે? તો પછી આ જઠરાગ્નિમાં એસિડ આવ્યું ક્યાંથી? આપણા સાયન્સે તો સરસ રીતે શોધેલું છે ને કે આ જે એસિડ છે હાઇડ્રોક્લોરિક એસિડ છે. આપણે એક નાનપણથી લઈને ગમે તેટલી આપણી ઉંમર થાય, આપણે કોઈ દી હિંમત બી છે કે એસિડનું એક ટીપું બી આપણે અંદર નાખી શકીએ? તાકાત જ નથી આપણી એસિડનું, કારણ કે એટલું જ્વલનશીલ ને બધું હોય ને, ભલે માઇલ્ડમાં માઇલ્ડ એસિડ હાઇડ્રોક્લોરિક છે તો બી. તો એ જે એસિડ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ આપણી જઠરાગ્નિમાં રહેલા છે, ક્યાં કોણ છે? ભગવાન જ છે નહીં. અને એ આપણને કેવી રીતે મદદ કરે છે? તો કેવી પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું શ્વાસ પ્રશ્વાસમાં. આપણે ટોટલ 5 પ્રકારના શ્વાસ પ્રશ્વાસ હોય છે, પ્રાણ, અપાન, વ્યાન, બધા ઉદાન ને સપાન તમારે. તો એ જે બધા શ્વાસ પ્રશ્વાસ જે હોય છે એને પણ અલગ અલગ હોય છે. પ્રાણ એટલે કે આપણે અંદર જે ઓક્સિજન લઈએ એ. પછી આપણે જે કાઢીએ એ આપણે કાર્બન ડાયોક્સાઇડ હોય છે. પછી ત્રીજો જે ગેસ હોય છે એ આપણને પાચન શક્તિમાં બધી મદદ કરે છે. ચોથો ગેસ શું હોય છે? તો કે આપણે જે ખાધા પછી, જે પચાવ્યા પછી જે પચી જાય, એ બધાના ડિસ્ટ્રીબ્યુશનનું કામ કરે છે. અલગ અલગ હૃદયમાં, મગજમાં, હાડકામાં, માંસપેશીઓ બધામાં. અને પાંચમું આપણને વાયુ શું કામ કરે છે? તો કે જે બધું મળ ત્યાગ કાઢવાનું કામ કરે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે પાંચે આપણી અંદર જે શ્વાસ હોય છે અથવા જે વાયુ હોય છે, એ પણ તો ભગવાન જ છે ને. એ જ કહે છે ને શ્વાસ પ્રશ્વાસમાં રહીને. પછી કહે છે કે 4 પ્રકારનું અન્નનું પાચન કરું છું. આપણે 4 પ્રક્રિયા આપણે ખાઈ શકીએ, કોઈ પણ ચીજ આપણે ચાવીને, ચાટીને, ચગડીને અને ચૂસીને. આ રીતે આપણે કોઈ પણ આપણે અલગ અલગ રીતે જે પ્રમાણે હોય, લિક્વિડ હોય તો સીધું ગળી જઈએ, કોઈ ચીજ હોય તો ચબાવીને ખાઈએ, કોઈક ચીજ આપણે ચૂસીને અથવા ચાટીને ખાઈએ. આ રીતે અલગ અલગ રીતે બધું ખાઈએ. તો પછી અંદર ગયા પછી પચાવવાની ક્રિયા કોણ કરે છે? આપણને કાંઈ ખબર છે અંદર જઈને શું થાય છે બધું એ આપણને? તો ભગવાન શ્રી કૃષ્ણ ઈજ તો કહે છે કે અન્નનું પાચન કરું છું. તો અહીંયા હવે તમે જો ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા જોઈએ ને, આપણને 3 સિસ્ટમ આખી આપણને સમજાવે છે. સૌથી પહેલા જઠરાગ્નિમાં રહીને એટલે કે આપણે આખી આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ આપણને સમજાવે છે કે અન્નનું પાચન કરું છું. બીજું શ્વાસ પ્રશ્વાસમાં રહીને એટલે કે આપણી જે રેસ્પિરેટરી સિસ્ટમ છે ને, એ આપણને સમજાવે છે. અને સાથે સાથે આપણી એક્સક્રીશન સિસ્ટમ એટલે કે મળ ત્યાગ જે કહીએ છીએ,
એ પણ આપણને સમજાવે છે, કારણ કે આ 5 જે વાયુ હોય છે એનાથી જ આ બધું ચાલે છે આપણે, અને શ્વાસ પ્રશ્વાસમાં પણ ભગવાનનો આપણે વાસ છે. એટલે કે આપણા શરીરની જે આપણે કહે ને જે ઇમ્પોર્ટન્ટ વાઇટલ સિસ્ટમ જે બધી હોય છે, 5 સિસ્ટમ, એ 5 સિસ્ટમમાં ભગવાનનો હાથ છે. 3 સિસ્ટમ અહીંયા આપણે સમજ્યા. હજી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં બીજી 2 વાઇટલ સિસ્ટમ પણ ભગવાન દ્વારા ચાલે છે, એ પણ આપણને બતાવે છે. તો 15મા શ્લોકમાં કહે છે, હું દરેક જીવના હૃદયમાં રહેલો છું. હવે હૃદયનું મેઇન ફંક્શન શું હોય છે? તો કે બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ ને, ઇમ્પ્યોર બ્લડ ને પ્યોર કરે અને પછી આપણને આખા બધા અલગ અલગ જગ્યાએ પહોંચાડે. તો આખું જે સર્ક્યુલેશન સિસ્ટમમાં પણ ભગવાનનો વાસ છે. બોલો, એ પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હૃદયમાં રહેલો છું. હજી આગળ કહે છે આપણને, મારાથી સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. આ બધું શેનું ફંક્શન છે? તો કે આપણી નર્વસ સિસ્ટમનું. આપણે જાણીએ છીએ કે નર્વસ સિસ્ટમથી જ આપણે બધી ચીજો યાદ રાખી શકીએ અને કેચ કરી શકીએ. ફરીથી પાછી જરૂર હોય ત્યારે આપણા બ્રેઇનમાંથી આપણે યાદ કરીને આપણે એને પાછી આઉટપુટ તરીકે આપીએ. આ બધું જ્ઞાન ને બધું ક્યાંથી આવે છે? સ્મૃતિ, વિસ્મૃતિ ને બધું ભગવાન કહે છે કે ભાઈ મારાથી જ આવે છે. એટલે કે તમે જો આ 2 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણા શરીરમાં રહીને કેવી રીતે આપણા શરીરની 5 સિસ્ટમમાં એમનો પાર્ટ ભજવે છે એ આપણને બતાવી દીધું. સર્ક્યુલેશન સિસ્ટમ, બ્લડ સિસ્ટમ, નર્વસ સિસ્ટમ, ડાયજેશન સિસ્ટમ, રેસ્પિરેટરી સિસ્ટમ, બધામાં ભગવાનનો વાસ છે. આને બધાને આપણે કહીએ છીએ કે આપણી વાઇટલ સિસ્ટમ છે. આપણે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. તે સ્ટાર્ટિંગમાં કીધું હતું ને કે અશ્વત્થ વૃક્ષના જે બધા પાંદડા છે એ બધા વેદોના મંત્ર છે. તો આપણે આ જે બધા વેદો જે છે, અથર્વવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને બધા ઉપનિષદો, પુરાણો, ઉપપુરાણો, આ બધાનું અલ્ટિમેટલી સાર શું? ડેફિનેટલી એમાં અલગ અલગ કર્મકાંડ ને ઘણું બધું અલગ અલગ વિષયોનું બધું જ્ઞાન હોય છે. અલ્ટિમેટલી સાર શું? તો કે ભાઈ ભગવાનને જાણવાના. એ જ તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને ભગવાન અત્યાર સુધી આપણને આખું જે વૃક્ષ છે એ પણ સમજાવી દીધું. કેવી રીતે ભગવાન ઉપરથી નીચે આવ્યા, તમે જુઓ. પહેલા ઉપરથી આપણને કેવી રીતે આપણું ઉદ્ગમ સ્થાન છે એ સમજાવ્યું, આપણે ત્યાં પહોંચવાનું છે એ આપણને બતાવ્યું. પછી ભગવાન શ્રી કૃષ્ણ સૃષ્ટિ કેવી રીતે પોતે સૂર્ય અને ચંદ્ર અને બધા ગ્રહોમાં પોતાનો રોલ ભજવે છે એ આપણને બતાવ્યું. અહીંયા પૃથ્વી ઉપર બધા કેવી રીતે વનસ્પતિઓ અને બધું થાય છે એ આપણને સમજાવ્યું. આપણા શરીરની અંદર કેવી રીતે મેકેનિઝમ ચાલે છે એ બધું સમજાવ્યું. હવે જે ભગવાને બાકી રહેલું છે વેદો, એના વિશે આપણને કહે છે કે સર્વ વેદોને જાણવા યોગ્ય હું જ છું. તે લક્ષ્ય ભગવાનને જ જાણવા છે ને. અને સાથે સાથે એ પણ આપણને કહે છે નિસંદેહ હું જ વેદાંતનું સંકલન કરતા છું. આ બધા જે વેદો જે છે ને ભગવાનના શ્વાસમાંથી ઉત્પન્ન થયા છે. બધા ભગવાનના શ્વાસ છે આપણે એ રૂપે. એટલે કે ડેફિનેટલી પોતે જ એના સંકલન કરતા છે. અને જે સંકલન કરતા હોય એ જ તો જાણતા હોય ને. એટલા જ માટે કહે છે કે સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. ડેફિનેટલી સંકલન તો જ કરી શકે જ્યારે જ્ઞાતા હોય ત્યારે. અને અલ્ટિમેટલી આપણા માટે કહે છે કે બધાનું લક્ષ્ય એટલે કે ગોલ શું છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને જાણવાના જ ને. હવે આ બધું સમજાવ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એના તરફ આપણને લઈ જાય છે કે જેના ઉપર આ અધ્યાયનું નામ છે, એટલે કે પુરુષોત્તમ યોગ. એટલે કે ફરી પાછા બેક ટુ પોતાની પોઝિશન ઉપર આવે છે. અને હવે આપણને કહે છે કે જીવના 2 પ્રકાર છે, ચ્યુત અને અચ્યુત. તો આપણે જેમ જાણ્યું હતું ને એક શ્લોકમાં કે ભાઈ નિત્ય બદ્ધ અને નિત્ય મુક્ત. એટલે આપણે બધા જે છીએ આપણે નિત્ય બદ્ધ છીએ. આપણે જ્યાં સુધી આપણને મુક્તિ ન મળે ત્યાં સુધી. અને જેને મુક્તિ મળી ગઈ છે કહેવાય છે બધા નિત્ય મુક્ત. એટલે એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ કહે છે કે ચ્યુત અને અચ્યુત. એટલે કે ચ્યુત એટલે કે શું? પતનશીલ. એવી રીતે તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભૌતિક જગતમાં પ્રત્યેક જીવ ચ્યુત અથવા તો પતનશીલ હોય છે. અને આધ્યાત્મિક જગતમાં પ્રત્યેક જીવ અચ્યુત અથવા તો નોન પતનશીલ હોય છે, અથવા તો નિત્ય મુક્ત હોય છે. આના બીજા નામ તરીકે આપણે એ પણ જાણી શકીએ. અહીંયા પતનશીલનો મતલબ શું? કે ભાઈ આપણે માની લો સારા કર્મો કર્યા તો ઉછલી આપણે સ્વર્ગલોકમાં એમાં ગયા, પુણ્ય કર્મ અને બધું કર્યું હોય તો. અને જ્યાં સુધી મુક્તિ ન મળે અને જો ખરાબ કર્મ કર્યા હોય તો જેમ આપણે નીચેની ગતિ પણ થઈ શકે. જેમ ઓલું વૃક્ષને બતાવ્યું ને કે એને શાખાઓ નીચેની તરફ બી જાય છે, એવી રીતે આપણે અધોગતિ બી થઈ શકે. એટલે કે પતનશીલ. એટલે કે નિત્ય બદ્ધ જ્યાં સુધી હોઈએ આપણે ત્યાં સુધી આપણે ઉપર નીચે કાંઈ પણ થઈ શકીએ આપણે. પણ જ્યારે આપણે નિત્ય મુક્ત થઈ જઈએ અથવા તો આપણે અચ્યુત થઈ જઈએ તો પછી આપણે ભગવાનના ધામમાં પહોંચી જઈએ છીએ. હવે આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને થોડીક હજી બીજા શબ્દોમાં બી વર્ણવે છે. તો 17મા શ્લોકમાં કહે છે આ બંને ઉપરાંત, એટલે કે નિત્ય બદ્ધ અને નિત્ય મુક્ત 2 ટાઈપના જીવ અથવા 2 ટાઈપના આત્માની ઉપરાંત આ બંને ઉપરાંત એક પરમ પુરુષ પરમાત્મા છે.
કે જેઓ સાક્ષાત અવિનાશી ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, અને જેઓ ત્રણેય લોકમાં પ્રવેશ કરીને સર્વનું પાલન કરી રહ્યા છે. ત્રણેય લોકમાં કેવી રીતે પ્રવેશ કરે છે એ પણ ભગવાને આપણને બતાવી દીધું. કેવી રીતે આપણા શરીર, સૃષ્ટિ, બધા વૃક્ષ બધાનું સર્જન, પાલન પોષણ બધું ધારણ કરતા ભગવાન શ્રી કૃષ્ણ છે, એ પણ આપણને સંક્ષિપ્તમાં બધું સમજાવી દીધું. તો એ જ અહીંયા છે સમરાઇઝ કરીને ભગવાને આપણને કીધી કે ત્રણેય લોકમાં, એટલે કે પાતાળ લોક, વચ્ચે આપણે મૃત્યુલોક અને સ્વર્ગલોક ને બધા, અથવા ભગવાનના ધામ ને બધા ઉચ્ચતર લોક, બધામાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રવેશ કરે છે. અને બધાનું પાલન કરતા, ધારણ કરતા, પોષણ કરતા ભગવાન શ્રી કૃષ્ણ છે. અને પોતે સર્વોપરી અને સર્વોચ્ચ છે. શેના ઉપર? તો કે આ બંને ઉપરાંત, એટલે કે ચ્યુત અને અચ્યુત. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 18મા શ્લોકમાં કહે છે, હું ક્ષર અને અક્ષર બેઉથી પર છું. એટલે કે ચ્યુત અને અચ્યુત એના બીજા નામ તરીકે ક્ષર અને અક્ષર. એટલે કે અક્ષર એટલે કે નોન પતનશીલ, એટલે કે અચ્યુત, અને ક્ષર એટલે કે પતનશીલ અથવા તો ચ્યુત. અને બેઉથી પર છે, અને હું સર્વોત્તમ છું. તે કારણે હું આ જગતમાં તથા વેદોમાં પરમ પુરુષ તરીકે પ્રખ્યાત છું. એટલે કે જેના ઉપરથી આપણા અધ્યાયનું નામ બી છે પુરુષોત્તમ યોગ. અને ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે પોતાની આપણને પરિભાષા આપે છે, પોતાની વ્યાખ્યા આપે છે કે કેવી રીતે પોતે પરમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે પ્રખ્યાત છે અને જાણીતા છે. હવે આ કીધા પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 19મા શ્લોકમાં કહે છે, જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને કોઈ પણ ડાઉટ વગર, આટલું બધું કીધા પછી પણ જો હજી કઈ ડાઉટ હોય ને, તો હજી આપણે કહીએ કે અજ્ઞાન જ છે આપણે. એટલે કે કોઈ પણ સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે, તે બધું જાણનારો છે. અને જો આ જાણી લઈએ તો આપણે બધા વેદોને બી જાણી લીધા. કારણ કે ભગવાને આગલા શ્લોકમાં જે કીધું ને કે વેદોનો અલ્ટિમેટલી સાર શું છે? તો કે ભાઈ જે મને જાણે છે. બસ, એટલે કે આવા જ ભાવથી જો આપણે ભગવાનને જાણી લઈએ અને એવું જ્ઞાન આપણે પ્રાપ્ત કરી લઈએ, પછી હવે આપણે કરવાનું છે શું? તો એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય જેને આ બધું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું છે, તે મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. એટલે કે હવે આપણે એપ્લાય કરવાનું છે. એને એપ્લાય કેવી રીતે કરવું? ભગવાનની ભક્તિ કરવાની, બસ. અને આવી રીતે જયારે ભગવાનની ભક્તિમાં એમાં પરોવાઈ જઈએ છીએ, ત્યારે ભગવાન એના ફળ સ્વરૂપે આપણને શું આપણને છે કે ભાઈ તે મારું શાશ્વત પરમધામ પામે છે. એટલે કે ભગવાનના ધામમાં આપણે પહોંચી જઈએ છીએ આપણને. અને ફરીથી તે આપણે પાછું અહીંયા આવવું પડતું નથી. હવે આ બધું કીધા પછી હવે છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને તે મેં હવે પ્રગટ કર્યો છે. બધા શાસ્ત્રોનો જે સાર હતો, જે એસેન્સ હતું, એ ભગવાને અર્જુન સામે પ્રગટ કર્યું અને અર્જુનના મારફત દ્વારા આપણને કીધું. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે, તે બુદ્ધિમાન થઈ જશે. એટલે કે સાચું બુદ્ધિમાન કોણ છે? જેને આ બધું જ્ઞાન થઈ ગયું છે. આત્મજ્ઞાન કહીએ કે આધ્યાત્મિક જ્ઞાન કહીએ, કઈ પણ જ્ઞાન કહીએ, આપણે આ સાચું જ્ઞાન છે ને આ જ જાણી લઈએ તો જ બુદ્ધિમાન છે. નહીં કે કોઈ ભૌતિક દુનિયાની PhD ડિગ્રી મેળવીને કોઈ બુદ્ધિમાન નથી થતું, જ્યાં સુધી એને આ આધ્યાત્મિક જ્ઞાન ન મળે ત્યાં સુધી. અને જ્યારે આવી રીતે પોતે જાણી લેશે, ત્યારે તેના પ્રયાસો સંપૂર્ણ થશે. એટલે કે પછી એના પ્રયાસો શું? તો કે ભાઈ ભગવાનની ભક્તિમાં સંલગ્ન થઈ જશે. એ જ એના પ્રયાસો છે. અને પ્રયાસો સંપૂર્ણનો મતલબ શું? તો કે ભાઈ ફળ સ્વરૂપે એને ભગવાનનું ધામ પ્રાપ્ત થશે. તો આવી રીતે આપણો અહીંયા 15મો અધ્યાય કમ્પ્લીટ થાય છે, પુરુષોત્તમ યોગ. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો હરે આના કૃષ્ણ. સંદર્ભ હરે કૃષ્ણ પ્રભુજી. કીર્તિમાં પ્રભુજી ગઈકાલે આપણે મિસ કર્યા હતા. હા પ્રભુજી, કાલે અમે 3 વાગે પહોંચ્યા હતા ઘરે. અચ્છા, હા, તમે અમદાવાદ ગયા છો ને? ગયા હતા ને એટલે. બરાબર, ઓકે, સરસ.